હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 17મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો એક ક્વેશ્ચન તમને પૂછીશ, જેનો જવાબ આપ સૌએ લખવાનો છે કોમેન્ટની અંદર. તો ક્વેશ્ચન તમારા માટે એવો છે કે હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ યેલાહંકા વાયુસેના સ્ટેશન ત્યાંથી એરો ઇન્ડિયા 2023નું ઉદ્ઘાટન કરેલું. આ કયા શહેરમાં આવેલું છે? તો તમારે આન્સર આપવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. ઓપ્શન તમને આપેલા છે, બરાબર. માત્ર આન્સર નથી લખવાનો, જેટલું પણ આપણે લાસ્ટ વિડીયોમાં ડિસ્કશન કરેલું છે આ એક પ્રકારની તમારી રિટર્ન ટેસ્ટ સમજવાની, અને તમારે જેટલું પણ યાદ આવે વિડીયોને પોઝ કરીને લખવાનું છે. તો ચાલુ કરી દો તમારો આન્સર વિડીયોને પોઝ કરીને. શરૂ કરીએ આજનો વિડીયો 17મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ નમામી ગંગે મિશન 2 આને મંજૂરી આપવામાં આવી છે. આ મિશનને કયા વર્ષ સુધીની મંજૂરી મળી છે? ઇન શોર્ટ, આ મિશન કયા વર્ષ સુધી ચાલુ રહેશે, કન્ટિન્યુ રહેશે? તો નમામી ગંગે મિશન, બરાબર, આનો પહેલો ફેઝ શરૂ થયો હતો અને હવે આનો બીજો ફેઝ શરૂ કરવામાં આવેલો છે, અને આ 2026 સુધી ચાલુ રહેશે. તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ નમામી ગંગે મિશન છે એને 2026 સુધીનું એક્સટેન્શન મળ્યું છે, બરાબર. અને એક્સટેન્શન તો આપી દીધું છે, પણ એને નમામી ગંગે પ્રોજેક્ટ 2 અથવા તો નમામી ગંગે મિશન 2 એવું નામ આપી દીધું છે, બરાબર. એટલે આનો બીજો ફેઝ. કુલ આના માટે કેટલી રકમ મંજૂર કરેલી છે? એક ક્વેશ્ચન એવો પણ આવે, કેમ કે જ્યારે મિશન 1 હતું ત્યારે એનો આંકડો પૂછતા હતા કે ભાઈ 20,000 કરોડની રકમ મંજૂર કરી છે આ માટે. તો હવે જે બીજો ફેઝ આવ્યો છે, બીજો તબક્કો, તો એ માટે કેટલી રકમ મંજૂર કરી છે? 22,500 કરોડ. ક્લિયર? તો 22,500 કરોડ મંજૂર કર્યા છે, જેમાંથી 11,225 કરોડ છે, બરાબર, એ હાલની જવાબદારીઓ માટે છે, અને નવો જે પ્રોજેક્ટ જે આના અંતર્ગત શરૂ થશે મિશન 2માં, બરાબર, એના માટે 11,275 કરોડ છે એનો સમાવેશ કરેલો છે. ક્લિયર? હવે આપણે વાત કરી લઈએ નમામી ગંગે મિશન 1ની. તો એ ક્યારથી ચાલુ થયો હતો? નમામી ગંગે પ્રોજેક્ટ છે, બરાબર, એ ચાલુ થયો હતો જૂન 2014માં. અને ક્યાં સુધી ચાલ્યો હતો? તો કે 31 માર્ચ 2021 સુધી. 31 માર્ચ 2021 આનું સમાપન થઈ ગયું હતું, બરાબર. હવે આને નામ આપી દીધું નમામી ગંગે મિશન 2. બીજા ફેઝમાં 22,500 કરોડ રૂપિયાની રકમ ફાળવી છે. હવે આ નમામી ગંગે મિશન અંતર્ગત છે, બરાબર, જેટલી ગંગા અને એની શાખા નદીઓ અથવા તો ઉપનદીઓ આવે છે, તો જેટલા રાજ્યમાં એ નદીઓ આવે છે, તો એ રાજ્યને આની અંદર સાંકળી લીધા છે. તો પ્રશ્ન એમ પૂછે કે નમામી ગંગે હેઠળ સંકળાયેલ રાજ્યમાં કોનો સમાવેશ થાય છે? તો ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ અને પશ્ચિમ બંગાળ, આટલા રાજ્યો છે મુખ્યત્વે આનો સમાવેશ આની અંદર થાય છે. આ પ્રોજેક્ટ છે, બરાબર, જલ શક્તિ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. તો પ્રશ્ન એમ પણ પૂછે કે નમામી ગંગે મિશન છે એ કયા મંત્રાલય હેઠળ આવે છે? તો જળ શક્તિ મંત્રાલય હેઠળ આવે છે. ક્લિયર અહીં સુધી? એના પછીનો ક્વેશ્ચન છે, ઇન્ટરનેશનલ એનર્જી એજન્સી એના એક રિપોર્ટ પ્રમાણે એશિયા કયા વર્ષ સુધીમાં વિશ્વની કુલ ઇલેક્ટ્રિસિટીના 50% ઇલેક્ટ્રિસિટીનો વપરાશ કરતું થઈ જશે? કે માત્ર એશિયા ખંડ છે, બરાબર, એ વિશ્વના કુલ ઇલેક્ટ્રિસિટીના 50%, આખા દેશની કુલ ઇલેક્ટ્રિસિટી ગણી લ્યો તો એની 50% તો માત્ર આપણું એશિયા જ વાપરશે. આપણો ભારત એશિયામાં આવેલો છે, તો એશિયા વિશ્વની 50% ઇલેક્ટ્રિસિટીનો વપરાશ કરશે 2026 સુધીમાં. 2026 સુધીમાં એવું થઈ જશે, બરાબર, વિશ્વમાં પહેલી વાર એવું થશે કે વિશ્વની જેટલી કુલ ઇલેક્ટ્રિસિટી જનરેટ થાય છે ને, એની 50% તો માત્ર એશિયા એકલું કન્ઝ્યુમ કરી લેશે, બરાબર. તો આ રિપોર્ટ આવેલો છે. એક સારી બાબત પણ કહેવાય કે આપણે ભારત છે એ પણ એશિયામાં આવેલું છે, અને એક આની રિપોર્ટની એક નેગેટિવ બાબત પણ છે, હું તમને હમણાં કહું. એ સૌથી વધારે જે થવાનું છે, બરાબર, સૌથી વધારે ઇલેક્ટ્રિસિટી આપણે કન્ઝ્યુમ કરવાના છીએ એ 2025 સુધીમાં કરવાના છીએ, બરાબર. એશિયા 2025 સુધીમાં સૌથી વધુ ઇલેક્ટ્રિસિટી આપણે કન્ઝ્યુમ કરવાના છીએ, એશિયા. હવે એમાંથી સૌથી વધુ એશિયામાં પણ ઘણા બધા દેશો આવેલા છે, એમાં એશિયામાં સૌથી વધારે ઇલેક્ટ્રિસિટી કોણ કન્ઝ્યુમ કરશે? એશિયામાં સૌથી વધારે કરશે ચીન, બરાબર. તો એશિયામાં સૌથી વધારે ઇલેક્ટ્રિસિટી કોણ કન્ઝ્યુમ કરવાનું છે? તો કઈ કે ચીન. ક્લિયર? તો સૌથી વધારે ચીન કન્ઝ્યુમ કરશે. કેટલી કરશે એ પણ તમને કહું. યુરોપ કરતા પણ વધારે, યુરોપિયન યુનિયન કરતા પણ વધારે, યુનાઇટેડ સ્ટેટ એટલે કે અમેરિકા કરતા પણ વધારે, અને ભારત કરતા પણ વધારે, બરાબર. તો ચીન છે, બરાબર, એ સૌથી વધારે ઇલેક્ટ્રિસિટી કન્ઝ્યુમ કરશે. અને આ રિપોર્ટ કોને આપ્યો? ઇન્ટરનેશનલ એનર્જી એજન્સી આપેલો છે.
બરાબર. તો આ ખાસ ધ્યાન રાખશું. બાકી ઇન્ટરનેશનલ એનર્જી એજન્સી વિશે વાત કરી ગયા આપણે અગાઉ કે ભાઈ એનું મુખ્ય મથક ક્યાં આવેલું છે, તો કે ફ્રાન્સના પેરિસમાં. બરાબર, ફ્રાન્સના પેરિસમાં આનું મુખ્ય મથક આવેલું. બરાબર. બાકી આફ્રિકા છે, આફ્રિકા 8 બિલિયન લોકોની વસ્તી ધરાવે છે. તો 2025 સુધીમાં એનું વીજળીમાં યોગદાન કેટલું ખબર? આફ્રિકા ખંડ માત્ર કુલ વિશ્વની કુલ ઇલેક્ટ્રિસિટીના 3% જેટલું. એટલે તમે જોઈ શકો છો કે એશિયા કરતા બાકી જે બધા ખંડો આવેલા છે એમાંથી આફ્રિકા માત્ર 3% જ કન્ઝ્યુમ કરે છે. એટલે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન સૌથી વધારે ક્યાં છે એ આના ઉપરથી ખબર પડે, કેમ કે સૌથી વધારે વીજળી કેમાં જોઈએ? ઇન્ડસ્ટ્રીમાં જ જોઈએ. બરાબર. તો આ ખાસ ધ્યાન રાખજો. બાકી ઇન્ટરનેશનલ એનર્જી એજન્સી છે એણે એક રિપોર્ટ પણ બહાર પાડ્યો હતો. એ રિપોર્ટનું નામ છે લાઈફ લેસન ફ્રોમ ઇન્ડિયા, અને આ બહાર પાડ્યો હતો ઇન્ટરનેશનલ એનર્જી એજન્સીએ. એક રિપોર્ટ ઓપેકે પણ બહાર પાડ્યો હતો. એ રિપોર્ટનું નામ છે વર્લ્ડ ઓઇલ આઉટલુક રિપોર્ટ. તો હમણાં છેલ્લા લગભગ 5-10 દિવસમાં ચર્ચામાં રહ્યા છે એવા રિપોર્ટ તમને રિવિઝન કરાવું છું. ક્લિયર? આ પણ ખાસ ધ્યાન રાખશું. હાલમાં જ નીચેનામાંથી કઈ કંપની દ્વારા ભારતીય સેના માટે સ્વામ ડ્રોન સિસ્ટમ છે વિકસિત કરવામાં આવી છે? સ્વામ ડ્રોન સિસ્ટમ છે એ વિકસિત કરી છે હાલમાં જ ન્યૂ સ્પેસ રિસર્ચે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ છે સ્વામ ડ્રોન સિસ્ટમ છે ન્યૂ સ્પેસ રિસર્ચ દ્વારા વિકસિત કરવામાં આવી છે, અને આ એક બેંગ્લોરની સ્ટાર્ટઅપ કંપની છે. નામ તમે પહેલી વાર સાંભળતા હશો, ન્યૂ સ્પેસ રિસર્ચ. બેંગ્લોરની એક સ્ટાર્ટઅપ કંપની છે. બરાબર. હાલમાં ચર્ચામાં આવી ગઈ છે. શું કામ? તો કે ભારતીય સેના માટે સ્વામ ડ્રોન સિસ્ટમ વિકસિત કરી છે આ ટાઈપની. એક પ્રકારનો આખો ડ્રોનનો ઝુંડ લઈ લ્યો. બરાબર. તો માનવ રહિત હવાઈ વાહન છે. બરાબર, એટલે કે અનમેન્ડ એરિયલ વ્હીકલ છે. એક તાપસ બીએચ નામનું પણ એક પેલું અનમેન્ડ એરિયલ વ્હીકલ ચર્ચામાં હતું. બરાબર. આ ડીઆરડીઓ બનાવેલું છે, તાપસ બીએચ વાળું. બરાબર. અને એનું મેન્યુફેક્ચરિંગ કોણ કરવાનું છે? એક તો કરવાનું છે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ, અને બીજું કોણ કરશે? ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ. બરાબર. બંને મળીને એનું નિર્માણ કરશે. પણ એની વાત આપણે ગયા લેક્ચરમાં કરી ગયા. અત્યારે આપણે સ્વામ ડ્રોન સિસ્ટમની વાત કરીએ તો આનું કોણ કરશે? કોણે કર્યું છે? તો કે ન્યૂ સ્પેસ રિસર્ચ છે. બરાબર. અને આ પણ એક પ્રકારનું અનમેન્ડ એરિયલ વ્હીકલ છે, એટલે કે માનવ રહિત વાહન છે. ક્લિયર? શું કેપેસિટી છે આની? 100 ડ્રોનનું ઝુંડ છે અને 50 કિલોમીટર સુધી દુશ્મન દેશોમાં પ્રહાર કરવાનું ક્ષમતા ધરાવે છે. 50 કિલોમીટર સુધીની એની રેન્જ છે. બરાબર. બાકી ભારતીય વાયુસેના માટે પણ આ પ્રકારના ડ્રોન વિકસિત કરવામાં આવશે હવે પછી. બરાબર. આનું ટ્રાયલ ટેસ્ટિંગ કરવામાં આવશે અને પછી કેવું રહે છે એ પ્રમાણે ભારતીય વાયુસેના માટે પણ તૈયાર કરશે. હાલમાં જ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા સ્થળેથી ટ્રાઇબલ ફેસ્ટિવલ આદિ મહોત્સવનું ઉદઘાટન કર્યું? ટ્રાઇબલ ફેસ્ટિવલ આદિ મહોત્સવનું ઉદઘાટન કર્યું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ નવી દિલ્હી ખાતે. હાલમાં જ ટ્રાઇબલ ફેસ્ટિવલ જેનું નામ છે આદિ મહોત્સવ, પ્રધાનમંત્રીએ નવી દિલ્હી ખાતેથી આનું ઉદઘાટન કર્યું. નવી દિલ્હીમાં કઈ જગ્યાએથી? તો કે મેજર ધ્યાનચંદ સ્ટેડિયમ ખાતેથી આ મહોત્સવનું ઉદઘાટન એમણે કર્યું. ટ્રાઇબલ અફેર મંત્રાલય હેઠળ છે આવતી સંસ્થા છે ટ્રાઇફેડ, એમના હેઠળ છે આ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવેલું. બાકી ટ્રાઇબલ અફેર મંત્રાલયના મંત્રી કોણ છે? તો કે અર્જુન મુંડા. બરાબર. અર્જુન મુંડા છે આ મંત્રાલયના મંત્રી છે. બરાબર. એ પણ યાદ રાખીશું. બાકી ટ્રાઇફેડનું પૂરું નામ યાદ રાખી લઈએ. ટ્રાઇફેડ ટ્રાઇબલ કોઓપરેટિવ માર્કેટિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા. ટ્રાઇફેડનું પૂરું નામ છે. સ્થાપના 1987માં થઈ હતી અને એનું મુખ્ય મથક આવેલું છે નવી દિલ્હીમાં. હાલમાં જ કઈ સંસ્થા દ્વારા હર્બિંગર 2023 નામથી એક ગ્લોબલ હેકાથોનનું આયોજન કર્યું છે? હર્બિંગર 2023 નામની ગ્લોબલ હેકાથોન આરબીઆઈ શરૂ કરી છે. તો આન્સર આવશે આરબીઆઈ. આ હેકાથોન છે એના અંતર્ગત વિજેતા છે એને 40 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવામાં આવશે. જે રનરઅપ આવે છે એને 20 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર મળશે. અને સૌથી પહેલી વખત આ હેકાથોન થઈ હતી નવેમ્બર 2021માં. એના રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યા હતા જૂન 22માં. બરાબર. હવે આ વખતની વાત કરી લઈએ. આ વખતની જે હેકાથોન છે એનું આયોજન પણ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા કરી રહ્યું છે. ઓકે. બીજું સંસ્કરણ છે. કેટલામું સંસ્કરણ છે? તો કે બીજું. અને આની થીમ છે ઇન્ક્લુઝિવ ડિજિટલ સર્વિસીસ. ઓકે. અને આમાં કુલ વિશ્વના 22 જેટલા દેશો ભાગ લેશે. તો ગ્લોબલ હેકાથોન છે, વિશ્વના વિવિધ દેશો આમાં ભાગ લેશે. FAME 2 સબસિડીમાં ઇલેક્ટ્રિક વાહનના વેચાણના અમલીકરણમાં અને સબસિડી આપવામાં કયા રાજ્યએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે? તો આ મહારાષ્ટ્રએ કર્યું છે. તો ઓપ્શન સી આપણો આન્સર હશે.
હાલમાં જ ભારતમાં મહારાષ્ટ્ર રાજ્ય છે એણે ફેમ ટુ સબસિડીમાં ઇલેક્ટ્રિક વાહનના વેચાણમાં, અમલીકરણમાં અને સબસિડી આપવામાં ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. ફેમનું પૂરું નામ પૂછી શકે, ફાસ્ટર એડોપ્શન એન્ડ મેન્યુફેક્ચરિંગ ઓફ ઇલેક્ટ્રિક એન્ડ હાઇબ્રિડ વ્હીકલ ઇન ઇન્ડિયા. આ ફેમનું પૂરું નામ છે. બીજા ક્રમ પર કર્ણાટક હતું, ત્રીજા ક્રમ પર તમિલનાડુ હતું, ચોથા ક્રમ પર હતું આપણું ગુજરાત. ક્લિયર? અને બાકી આને છે નેશનલ ઇલેક્ટ્રિક મોબિલિટી મિશન છે એનો એક ભાગ ગણવામાં આવે છે ફેમ ઇન્ડિયાને. સૌથી પહેલો આનો તબક્કો 2015માં શરૂ થયો હતો. 31 માર્ચથી લઈ 31 માર્ચ 2019ના રોજ છે આ પૂરો થયો હતો. 31મી માર્ચ 2019 પૂરો થયો, 2015માં શરૂ થયેલો. પછી બીજો તબક્કો શરૂ થયો હતો એપ્રિલ 2019થી 31 માર્ચ 2022ના રોજ પૂરો થવાનો હતો, પણ આને લંબાવી દીધો માર્ચ 2024 સુધી. ક્લિયર? તો પ્રશ્ન પરીક્ષામાં પૂછે કે ભાઈ ફેમ ટુ સબસિડી કાર્યક્રમ છે બરાબર 22 માર્ચે પૂરો થવાનો, તો ક્યાં સુધી એક્સટેન્ડ કર્યો? તો યાદ રાખજો 24 સુધી. એટલે તમારે 2024 સુધી આમાંથી ક્વેશ્ચન આવી શકે. 2024 સુધી જીપીએસસી ની પરીક્ષા આવશે ને, એકાદો ક્વેશ્ચન આવો સેટ કરે એ લોકો, બરાબર. અને આવા 4-5 ટોપિક ચર્ચામાં હોય અને એ ખાલી આપણે નજર ફેરવીને ગયા હોય ને, તો અહીંયા આપણો 1 માર્ક આરામથી કવર કરાવી દે ડાયરેક્ટલી. આમાં વિધાન વાળા પણ કઈ ફક્ત 1-2 વાળું પણ સેટ ન થાય, ડાયરેક્ટલી એમ જ પૂછે કે ભાઈ આ તારીખ સુધી હતું ને ક્યાં સુધી એક્સટેન્ડ કર્યું, ખાલી એવો જ ક્વેશ્ચન હોય, બરાબર. આવા 1-2 ક્વેશ્ચન હોય છે જીપીએસસી ના પેપરની અંદર, આ મારું ઓબ્ઝર્વેશન છે, બરાબર. અને એવા 4-5 ટોપિક ચર્ચામાં હોય કે જે એક્સટેન્ડ કર્યા હોય. બાકી આ યોજનાનું અમલીકરણ છે હેવી ઇન્ડસ્ટ્રી મંત્રાલય એટલે કે ભારે ઉદ્યોગ મંત્રાલય દ્વારા કરવામાં આવે. હાલમાં જ જાન્યુઆરી 2023 માટે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથનો પુરસ્કાર કોને મળેલો? તે મળેલો શુભનમ ગિલને, ભારતના ખેલાડી છે, બરાબર. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ જાન્યુઆરી 2023 માટે જાહેર કર્યો. પુરુષોમાં મળ્યો શુભનમ ગિલને, ભારતના ખેલાડી. મહિલાઓમાં મળ્યો ગ્રેસ સ્ક્રીવન્સને, એ ઇંગ્લેન્ડના ખેલાડી છે. બાકી સૌથી પહેલો મળ્યો તો ઋષભ પંતને પુરુષોની અંદર, અને મહિલાઓમાં મળ્યો તો શુભનમ ઇસ્માઇલ, શ્રીલંકાના ખેલાડી. ક્લિયર? આ આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ છે, આમાંથી તમારા ક્વેશ્ચન નીકળી શકે. હવે છેલ્લા હું તમને અહીંયા 4 મહિનાના આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ રિવાઇઝ કરાવી દઉં. એટલે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ તમે અત્યાર સુધી રીડ ન કરીએ તો તમારે પરીક્ષા માટે છેલ્લા આ 4 અને આ આટલા, બરાબર. આ વિડીયો જેટલું કરાવું એટલું તૈયાર કરીને જાઓ તો ચાલે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ માટે. બાકી હમણાં આઈસીસી ના એવોર્ડ જાહેર થયા હતા, એ બધા યાદ રાખવાના, બરાબર. એ બધું અગત્યનું છે. હાલમાં જ પુરુષો માટે જે જાહેર થયા છે એનું રિવિઝન કરાવું, સપ્ટેમ્બરથી કરાવું છું. મોહમ્મદ રિઝવાનને સપ્ટેમ્બર 22માં મળેલો, પાકિસ્તાનના ખેલાડી. ઓક્ટોબરમાં મળ્યો તો આપણા ભારતના ખેલાડી વિરાટ કોહલીને, બરાબર. નવેમ્બરમાં મળ્યો તો જોસ બટલરને, એ ઇંગ્લેન્ડના ખેલાડી છે. ડિસેમ્બરમાં મળ્યો તો હેરી બ્રુક, એ પણ ઇંગ્લેન્ડના ખેલાડી હતા. તો પુરુષોમાં 4 યાદ રાખી લો, મહિલાઓમાં બીજા 4 યાદ રખાઈ દો. સપ્ટેમ્બરમાં મહિલાઓમાં મળ્યો તો હરમનપ્રીત કૌરને, ભારતના ખેલાડી. ઓક્ટોબરમાં મળ્યો તો નીદા દારને, પાકિસ્તાનના ખેલાડી. નવેમ્બરમાં સિદ્રા આમેનને મળ્યો, એ પણ પાકિસ્તાનના ખેલાડી. અને ડિસેમ્બરમાં મળ્યો એશલે ગાર્ડનર, એ ઓસ્ટ્રેલિયાની ખેલાડી છે. બસ આટલું યાદ રાખી લો, તમારા અહીંથી ક્વેશ્ચન આઈસીસી પ્લેયર ઓફ ધ મંથમાં ત્યાંથી માર્કના નહીં હોય. વાત કરી લઈએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં ભારતનું કયું મંત્રાલય એણે ખનન પ્રહરી એપ્લિકેશનનું લોન્ચિંગ કર્યું? ખનન પ્રહરી નામની એક એપ્લિકેશન લોન્ચ કરી નાખી, આ કરી કોલસા મંત્રાલયે, બરાબર. તો આન્સર આવશે કોલસા. ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કયા રાજ્યની પોલીસને પ્રેસિડેન્સ કલરથી સન્માનિત કરવામાં આવેલું? આ સન્માનિત કર્યું છે હરિયાણાની પોલીસને, તો આન્સર આવશે હરિયાણા. કઈ એરલાઇન દ્વારા $34 બિલિયન ખર્ચે અમેરિકાના 220 બોઈંગ પ્લેન છે ખરીદવામાં આવશે? તો એર ઇન્ડિયા ખરીદશે અમેરિકાની બોઈંગ કંપનીના 220 બોઈંગ એરોપ્લેન. હાલમાં કયા દેશે મ્યાનમાર સાથે સિવિલ ન્યુક્લિયર કોઓપરેશન એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કર્યા છે? તો રશિયાએ કર્યા છે મ્યાનમાર સાથે સિવિલ ન્યુક્લિયર કોઓપરેશન એગ્રીમેન્ટ, એટલે કે નાગરિકો માટે આમાંથી ન્યુક્લિયર એનર્જીથી વીજળીઓ અને એવું બધું ઉત્પન્ન કરવામાં આવશે આ એગ્રીમેન્ટ, બરાબર. કોઈ વેપન્સ નહીં બનાવવામાં આવે, સિવિલ સેવા માટે ન્યુક્લિયર એનર્જીનો ઉપયોગ કરવામાં આવશે. હાલમાં જ ભારતની કઈ સંસ્થાએ ક્રિસ પ્રતીક્ષા ટ્રસ્ટ દ્વારા બ્રેઇન રિસર્ચ માટે 450 કરોડની રકમ આપવામાં આવી છે? તો ભારતની કઈ સંસ્થાને આ ક્રિસ પ્રતીક્ષા ટ્રસ્ટ દ્વારા આટલી રકમ મળી છે? 450 કરોડ નાની રકમ નથી, એટલા માટે અગત્યનું છે. તો આઈઆઈસી બેંગ્લોરને આ રકમ મળી છે ક્રિસ પ્રતીક્ષા ટ્રસ્ટ પાસેથી. શેના માટે મળી છે? તો કે બ્રેઇન રિસર્ચ માટે, મગજના સંશોધન માટે.
ઉત્તર પ્રદેશના કયા શહેરમાંથી ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલું? તો આ કર્યું હતું લખનૌ ખાતેથી, તો આન્સર આવશે લખનૌ. હાલમાં કયા રાજ્યએ હેલ્થ એટીએમ એચપોર્ટની સ્થાપના માટે સમજૂતી કરાર કર્યા છે? ઉત્તર પ્રદેશે કર્યા છે. હેલ્થ પોર્ટ HPOD છે સ્થાપના કરશે હેલ્થ એટીએમ. ગ્રીન બોન્ડ લોન્ચ કરનાર ભારતનું સૌથી પહેલું નગર નિગમ કયું બનેલું? તો આ બન્યું ઇન્દોર નગર નિગમ. આન્સર આવશે નગર નિગમ. બાકી આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ છે. પ્લે સ્ટોરમાં તમે આપણું પ્લે સ્ટોરમાં જે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. આપણું પેઇડ કન્ટેન્ટ છે તમને એપ્લિકેશનમાં એક્સેસ કરી શકાશે. કરંટ અફેરની ઈ મેગેઝિન તમે ડાઉનલોડ કરી શકો છો. એકદમ વાંચી શકાય એવા સુવ્યવસ્થિત ફોર્મેટની અંદર આપણે ડિઝાઇન કરી છે ઈ મેગેઝિન. વાંચવામાં મજા આવે, ફોનમાંથી પણ વાંચી શકો એવી રીતની ડિઝાઇન કરી છે, બરાબર. અને આની PDF તમે ડાઉનલોડ કરી પ્રિન્ટ પણ કાઢી શકો છો, તો એ પણ આપણે ફેસિલિટી આપીએ છીએ. બાકી ટેસ્ટ આપી શકો છો કરંટ અફેર માટેની, તમને પ્રેક્ટિસ થશે અને કરંટ અફેર છે એનું સોલ્યુશન ટેસ્ટનું ઇન્સ્ટન્ટ તમે જોઈ શકશો. તો આ બધી ફેસિલિટી એપ્લિકેશનમાં મળે છે. કોર્સની પ્રાઇસ છે ₹599 એક વર્ષ માટે, અને 3 મહિના માટે ઓછી વેલિડિટી માટે લેવું હોય તો ₹299 પ્રાઇસ છે, બરાબર. અને હવે પછી આમાં કોઈ પણ પ્રકારનું ડિક્રીમેન્ટ તો મારા ખ્યાલથી નહીં આપું. કદાચ કંઈક એકાદી ઓફર આવે તો અલગ વસ્તુ છે, પણ ભાવ છે આવનારા દિવસોની અંદર વધશે. અને ભાવ ક્યાં સુધી પહોંચશે? બરાબર, 999 સુધી, બરાબર. તો અત્યારે આ પ્રાઇસ છે, જેમને પણ એફોર્ડ કરવા હોય આ પ્રાઇસમાં લઈ શકે છે, બરાબર. બાકી સ્કીમ આવે તો એ માટે તમારે તહેવારની રાહ જોવાની, બરાબર. તહેવાર આવશે ત્યારે આપણે એકાદી સ્કીમ લોન્ચ કરશું, બરાબર. ત્યાં સુધી તો કોઈ નવી સ્કીમ નહીં આવે. ઓકે, ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.